नमस्कार मंत्री न्यूज में आपनो स्वागत है। सुपर 20 न्यूज साथ हूं छु डेनियल। शुरुआत करीशुं महत्वपूर्ण समाचारों नी। मोदी कैबिनेटे खाद्य तेलोनी आयात पर निर्भरता ओछी करवा माटे 1040 करोड़ रूपयानी राष्ट्रीय खाद्य तेल पाम मिशन ने मंजूरी आपी दीधी छे। कैबिनेटनी बैठक बाद केन्द्रीय कृषि मंत्री नरेन्द्रसिंह तोमरे कह्युं के राष्ट्रीय मिशन हेठळ पाम तेलनी खेती करनारा माटे जरूरी सामाननी सहायता ने बमणी करी 39,000 रूपया प्रति हेक्टर करवामां आवी छे। महत्वनुं छे के प्रधानमंत्री मोदी नरेन्द्र मोदीए 15 ऑगस्टे लाल किल्ला परथी राष्ट्रना नामे संबोधन दरमियान नवी केन्द्रीय योजनानी जाहेरात करी हती। इसके लिए भारत सरकार ने आज प्रधानमंत्री के अध्यक्षता में दो निर्णय किए। एक तो पाम ऑयल का जो रॉ मटेरियल है उसका जो दाम है वो एक मैकेनिज्म बनाकर केंद्र सरकार तय करेगी। 5 साल का औसत निकालेंगे जैसे एमएसपी को करते हैं, लगभग उसी दिशा में एक मैकेनिज्म बनेगा और केंद्र सरकार उसके मूल्य का निर्धारण करेगी। मोदी सरकार में ताजेतर में महाराष्ट्र ना 4 सांसदों ने केंद्रीय मंत्रिमंडल में स्थान मिल्यू छे। मंत्री बन्या बाद पहली बार पोताना राज्य में पाछा फरेला जन आशीर्वाद यात्रा द्वारा लोगों ने धन्यवाद कही रहा है, परंतु कदाच महाराष्ट्र की ठाकरे सरकार ने केंद्रीय मंत्रियों की यात्रा गमी नहीं। आ कारण है कि यात्रा दरमियान भीड़ एकत्र करवाना केस में हवे गुनाकियों केस स्थानिक पुलिस नोंधावानो शुरू थी गयो छे। सोमवारे मुंबई नजीक थाने में केंद्रीय पंचायती राज्य मंत्री कपिल पाटिल की यात्रा दरमियान लागेली भीड़ ने कोरोना नियमों उल्लंघन जणावता 3 आयोजकों विरुद्ध थाने पुलिसे केस नोंधो छे। शिवसेनाना प्रवक्ता अने राज्यसभामां सांसद संजय रावते पण भाजपनी जन आशीर्वाद यात्रा पर निशान साध्यु छे। रावते कह्युं के मुसाफरीमां मास्क विनाना लोकोने एकत्र करवा कोरोनानुं उल्लंघन करवुं अने कोरोनानी त्रीजी लहेरने आमंत्रण आपवा जेवुं छे। पोलीसे करेली कार्यवाही योग्य छे तेम जणाव्युं हतुं। ये सबको एक भय है कि जिस प्रकार से आप भीड़ कर रहे हो राजनीतिक, तो उससे तो जरूर डर लगता है सबको कि क्या ये थर्ड वेव को इन्विटेशन देने का न्योता लेकर तो घूम नहीं रहे ये लोग। महाराष्ट्र ना पूर्व गृहमंत्री और एनसीपी नेता अनिल देशमुख आज पण पूछपरछ माटे ईडी ऑफिस हाजर न थया। तेमना वकील इंद्रपाल सिंह अने अनिल देशमुख ना बदले ऑफिस में हाजर थया हता। ईडीए अनिल देशमुख ने 5मी वखत समन्स पाठव्यु हतुं अने तेमने आजे ईडीनी ऑफिस में हाजर रहेवा जणाव्यु हतुं। उल्लेखनीय छे के ईडी अने मनी लॉन्ड्रिंग केस में अनिल देशमुख सामे तपास करी रह्यु छे, परंतु देशमुख वारंवार आ पूछपरछ ने टाळवानो प्रयत्न करी रह्या छे। अनिल देशमुखे सुप्रीम कोर्ट में अरजी करी हती अने अलग अलग मांगणीओ करी हती, जेमां अनिल देशमुखे सुप्रीम कोर्ट में तेमनी सामे चाली रहेली तपास ने स्थगित करवानी मांग करी हती। उपरांत ईडी द्वारा मोकलवामां आवता समन्स ने रद्द करीने संभवित धरपकड़ अटकाववानी मांग करी हती, परंतु कोर्टे अनिल देशमुखनी अरजीनी तमाम मांगणीओ फगावी दीधी हती। कोर्टे जणाव्युं के कायदाकीय जोगवाईओमां रहीने ज कानूनी उपाय करी शकाय छे। जल्दी ही सुप्रीम कोर्ट में हमारे मैटर की बाकी मैटर के साथ में सुनवाई होगी। तब तक हमने ईडी को रुकने के लिए कहा है। हर वक्त हमारे लेटर के अंदर हमने बार बार ईडी को कहा है कि हम जब तक सुप्रीम कोर्ट की सुनवाई नहीं होती हमें थोड़ा मौका दीजिए और सुप्रीम कोर्ट के निर्णय आने के बाद हम आपके सामने हाजिर होंगे और हम पूरा सहकार्य ईडी को कर रहे हैं। जम्मू कश्मीर ना पूर्व मुख्यमंत्री ने पीपल्स डेमोक्रेटिक पार्टी ना प्रमुख महबूबा मुफ्ती की माता गुलशन नजीर ने मनी लॉन्ड्रिंग केस में बुधवार एन्फोर्समेंट डिरेक्टोरेट द्वारा श्रीनगर में पूछपरछ करवामां आवी हती। नजीर सवारे 11:30 वाग्या की आसपास ईडी समक्ष हाजर थया अने तेमनी साथे पुत्री महबूबा मुफ्ती पण आव्या हता। इन्फोर्समेंट डिरेक्टोरेट लगभग 3 कलाक सुधी गुलशन नजीर की पूछपरछ करी हती। ईडीए 6 जुलाई पूर्व केन्द्रीय गृहमंत्री मुफ्ती मोहम्मद सैयद की पत्नी नजीर ने प्रिवेंशन ऑफ मनी लॉन्ड्रिंग एक्ट 2002 हेठळ नोंधायेला केसना संबंध में समन्स जारी कर्यो हतुं। महबूबा मुफ्तीए पूछपरछ बाद पोतानी माता नो बचाव कर्यो हतो अने कह्युं हतुं के एजेंसी राजकीय हाथों बनी रही छे। आजकल ये जो नया कश्मीर बनाया गया है, जो न्यू इंडिया है,
उसमें जो भी सही बात करता है, जो सच्ची बात करता है, उसको उसके लिए सजा दी जाती है। और जो एजेंसीज जैसे ईडी है, एनआईए है, जिनको बहुत ही सीरियस काम करने के लिए बनाया गया है, मगर बदकिस्मती से इन एजेंसीज को वेपनाइज किया गया है। કોંગ્રેસ તરફથી નોર્થ ઇસ્ટના અલગ અલગ મુદ્દાને લઈને કેન્દ્ર સરકારને ઘેરવામાં આવી છે। કોંગ્રેસ નેતા રણદીપ સુરજેવાલાએ મેઘાલયનો ઉલ્લેખ કરીને તેની વર્તમાન પરિસ્થિતિની તુલના અફઘાનિસ્તાન સાથે કરી છે। રણદીપ સુરજેવાલાએ આરોપ લગાવ્યો કે વડાપ્રધાન અને ગૃહમંત્રી દેશની આંતરિક સુરક્ષાની સાથે છેડછાડ કરી રહી છે। તેમણે કહ્યું કે અસ્થિરતા, હિંસા, ટકરાવ, કાયદો વ્યવસ્થા તૂટવી એ તમામ નોર્થ ઇસ્ટના રાજ્યોમાં થઈ રહ્યું છે, જેને બતાવવામાં આવતું નથી। અમે અફઘાનિસ્તાનની બગડતી પરિસ્થિતિ જોઈએ છીએ, પરંતુ નોર્થ ઇસ્ટનું સત્ય સરકાર અમારાથી છુપાવે છે। સત્તાધારી દલ ભારતીય જનતા પાર્ટી ઓર તાલિબાન કા રિશ્તા પુરાના હૈ। IC-814 કી હાઈજેકિંગ યાદ કર લીજીએ। જબ उसे अमृतसर, जब आप कांधार अफगानिस्तान जाकर भारतीय जनता पार्टी के मंत्रिमंडल के निर्णय के बाद उनके मंत्रीगण हिंदुस्तानियों के कत्ल का दोषी उग्रवादी, कुख्यात उग्रवादी मौलाना मसूद अजहर, जरगर और अन्य उग्रवादियों को जम्मू कश्मीर की जेल से जबरन रिहा कर वहां छोड़कर आए थे। स्वरा भास्करे अफगानिस्तानी परिस्थिति ने लेने ट्वीट करी हतु। देशनी राजधानी काबुल पर तालिबानों ने कब्जो जमाई दीदो छे। स्वराए अफगानिस्तानी आ परिस्थिति नी तुलना भारत साथे करी छे, जेना कारणे तेनी धरपकड़नी मांग उठी छे। स्वरा भास्करे लख्यू के आपणे हिंदुत्व आतंक साथे ठीक न होई शकीए અને તાલિબાન આતંકથી બધા હેરાન થઈ ગયા છીએ। આપણે તાલિબાન આતંકથી શાંત નથી રહી શકતા અને હિન્દુત્વ આતંક માટે નારાજ થઈએ છીએ। આ ટ્વીટ કર્યા બાદ સ્વરા ભાસ્કરની મુસીબત વધી ગઈ હતી। સોશિયલ મીડિયા પર લોકો તેને ટ્રોલ કરી રહ્યા છે અને તેના પર ગુસ્સો કરી રહ્યા છે। એક યુઝરે તો લખ્યું કે સ્વરા ભાસ્કરની ધરપકડ કરો, તેણે અમારા સેન્ટિમેન્ટ્સને દુઃખ પહોંચાડ્યું છે। અફઘાનિસ્તાન પર તાલિબાનનો કબજો થઈ ગયો છે, પરંતુ આને લઈને હવે ભારતમાં પણ રાજકીય નિવેદનબાજી શરૂ થઈ ગઈ છે। પહેલા સપા સાંસદ ડોક્ટર સફીકુર રહેમાન બરકે તાલિબાનનું સમર્થન કરતા નિવેદન આપ્યું હતું, જેની પર વિવાદ ઊભો થઈ ગયો છે અને કેસ પણ નોંધવામાં આવ્યો છે। તો બીજી બાજુ ભાજપ તરફ ધારાસભ્ય હરિભૂષણ ઠાકુરે એવું નિવેદન આપ્યું છે કે જેનાથી વિવાદ થયો છે। બિહારથી ભાજપ ધારાસભ્ય હરિભૂષણ ઠાકુર બોચેલે કહ્યું કે અફઘાનિસ્તાનની પરિસ્થિતિ ભારત પર કોઈ અસર પડશે નહીં, પરંતુ જે લોકોને ભારતમાં ડર લાગી રહ્યો છે તે અફઘાનિસ્તાનમાં ચાલ્યા જાઓ, ત્યાં પેટ્રોલ ડીઝલ પણ સસ્તું છે। આ તરફ સફીકુર રહેમાને પોતાના નિવેદનને તોડી મરોડીને રજૂ કર્યાનો દાવો કર્યો છે। ભારત મેં જિન લોકો ડર લગ રહા હૈ વો અફઘાનિસ્તાન ચલે જાએ, વહાં પેટ્રોલ ડીઝલ ભી સસ્તા હૈ, તબ ભારત કી ખૂબી કા પતા ચલેગા, યહાં કિતની ખૂબિયાં હૈ तब पता चलेगा। वहाँ किस तरह से माने जंगल में भी एक कानून होता है, किस तरह का राज हो गया है जहाँ न महिलाओं का अधिकार है, स्कूल कॉलेज को उड़ाया जा रहा है और लोग बदाभास हैं। तो मुकदमा दर्ज कर लें तो लेकिन मुकदमा सच्चाई पर चलाएंगे या ये जो झूठा मेरे खिलाफ इल्जाम लगाया जा रहा है, ये बिल्कुल गलत है इल्जाम मेरे खिलाफ। मैंने कोई बयान ऐसा नहीं दिया, मैं ना तालिबान के साथ हूँ, मैं ना उनको अप्रिशिएट करता हूँ, ना उनसे मुझे कोई मतलब है गलत है वहाँ की पॉलिसी। मैं हिंदुस्तान में रहता हूँ, हिंदुस्तान की मुल्क की पॉलिसी से मुझे मतलब है। પાકિસ્તાનના લાહોરમાં શીખ મહારાજા રણજીતસિંહની પ્રતિમાની તોડફોડ કરવાના મામલામાં દિલ્હીમાં પાકિસ્તાની એમ્બેસીની બહાર ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું। ભાજપના કાર્યકર્તાઓએ પાકિસ્તાન મુર્દાબાદ અને ભારત માતા કી જયના નારા પણ લગાવ્યા હતા। દેખાવો કરવામાં ભાજપના દિલ્હી અધ્યક્ષ પણ સામેલ થયા હતા। ભાજપે માંગ કરી હતી કે પ્રતિમા તોડનારા લોકોની ધરપકડ કરવામાં આવે। ઉલ્લેખનીય છે કે લાહોરમાં આવેલા કિલ્લામાં સ્થપાયેલી મહારાજા રણજીતસિંહની મૂર્તિ પર શુક્રવારે ફરી હુમલો કરવામાં આવ્યો। આ હુમલામાં
पाकिस्तान में प्रतिबंधित संगठन तहरीक ए लबक नामना संगठने कर्यो हतो। कांग्रेसना सांसद शशि थरूर ने तेमनी पत्नी सुनंदा पुष्करना मौत मामले दिल्ली कोर्टे कोर्ट द्वारा राहत आपवामां आवी छे। दिल्ली नी राउज एवेन्यू कोर्टे कांग्रेस नेता शशि थरूर ने आरोप मुक्त करी दीधो छे। कोर्ट द्वारा मळेली राहत बाद थरूरे कोर्ट नो आभार व्यक्त कर्यो अने कह्युं के 7.5 वर्ष थी आ टर्चर अने दर्द माथी पसार थई रह्यो हतो। His unflinching faith in the legal system never wavered. He always believed in the truthfulness of his case. Even in the Delhi police's charge sheet, there was not an iota of evidence. In fact, all the evidence that was there in the police's charge sheet, on the contrary, said that Dr. Tharoor is completely innocent. And finally, we are very, very delighted. Justice has prevailed in the case. इसमें ये है कि दिल्ली पुलिस ने इसमें बहुत गड़बड़ी की है। मैं चाहता हूँ CBI इंक्वायरी हो तो रिओपन हो, केस हो जाए। तो उस दिन भी मैंने बोला था कि अगर इसमें J&K भी दिल्ली पुलिस से बेटर है। राज्यसभा में हंगामा करनारा सदस्य विरुद्ध कार्यवाही माटे सत्तारूढ़ गठबंधन अने विपक्षना सांसदनी एक समिति बनावामां आवी शके छे। सूत्र द्वारा आ माहिती मळी रही छे के आश्रे 7-9 जेटला वरिष्ठ सदस्यो आ समितिनो हिस्सो बनी शके छे। एक महिनानी अंदर तेमने पोतानो रिपोर्ट अने भलामणो आपवा माटे कहेवामां आवी शके छे। सूत्र द्वारा कहेवा प्रमाणे सरकार ते सांसदो पर आकरी कार्यवाही करवा इच्छे छे जे जेमणे चोमासु सत्र दरमियान संसदमां हंगामो कर्यो। आ प्रकारना विपक्षना कारणे आश्रे 130 करोड़ रुपया करता वधारानुं नुकसान थयुं छे। रविवारे सरकारे उपराष्ट्रपति वेंकैया नायडू, जे राज्यसभाना सभापति पण छे, तेमने एक लेखित फरियाद मोकली हती जेमां सांसदोनुं नाम लखवामां आवेलुं छे। सुपर 20 में हवे नजर करीशुं प्रादेशिक समाचारों पर। वडोदरा में आवासना मकानोना ड्रॉमां घोटाळानो विवाद सम्यो न सम्यो, त्यां वधु एक विवाद सामे आव्यो छे। महानगरपालिकानी हदमां आवता 46 जेटला प्लॉटोनी मालकी कॉर्पोरेशने परत लई लीधी छे, ત્યારે કોર્પોરેશનના આ નિર્ણયને લઈને ધારાસભ્યો અને સાંસદે પ્લોટ પરત આપવા જોઈએ તેવી વાત કરી છે। ધારાસભ્ય જીતુ સુખડિયાનું કહેવું છે કે કોર્પોરેશને કોંગ્રેસના દબાણને લઈને આ નિર્ણય કર્યો છે, જે પરત ખેંચવો જોઈએ। જીતુ સુખડિયાએ કહ્યું કે આ નિર્ણય પરત ખેંચવા મેયરને તેમણે રજૂઆત નહીં પણ આદેશ કરવાનો હોય છે। જો કે મેયર કેયુર રોકડિયા પોતાના નિર્ણય પર અડગ છે, તો સાંસદ રંજનાબેન ભટ્ટ કહી રહ્યા છે કે કોર્પોરેશને આ નિર્ણય પર ફરી વિચારણા કરવી જોઈએ। કોંગ્રેસના વધારે પડતા દબાણમાં આવીને કોર્પોરેશને જે નિર્ણય કરે છે એમાં ફરી વિચારણા થઈ શકે છે। એટલે મારું એટલું જ કહેવું છે કે જે સોસાયટીના કોન પ્લોટ ઉપર ને આ બધી પ્રવૃત્તિ ચાલી રહી છે, ગાર્ડનોમાં ચાલી રહી છે, એ બધાને વાકાત રાખીને જ્યાં શરતોનો ભંગ કર્યો હોય ગ્રીન બેલ્ટની જગ્યા ઉપર, એટલા પૂરતી મર્યાદિત વાત થાય તો બરોબર। ચોમાસુ આવતા જ રોગચાળો માથું ઉચકતો હોય છે, ત્યારે આ વર્ષે પણ અમદાવાદ શહેરમાં કોરોના વચ્ચે રોગચાળો યથાવત રહ્યો છે। જો મચ્છરજન્ય રોગચાળો જોઈએ તો 14 દિવસમાં સાદા મેલેરિયાના 60 કેસ, તો ઝેરી મેલેરિયાના 3 કેસ, જ્યારે ચિકનગુનિયાના 47 અને ડેન્ગ્યુના 64 કેસ નોંધાયા હતા। તો કોરોનાની સાથે વાયરલના કેસમાં પણ વધારો જોવા મળ્યો હતો। એટલું જ નહીં પણ પાણીજન્ય રોગચાળામાં ઝાડા ઉલટીના કેસોમાં પણ વધારો નોંધાયો છે। મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચોમાસાની સિઝનને ધ્યાને લઈને કોર્પોરેશન દ્વારા મચ્છરજન્યને રોગને અટકાવવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે। ચાલુ માસ દરમિયાન ડેન્ગ્યુના 64 કેસીસ અને ચિકનગુનિયાના 47 કેસીસ રિપોર્ટ થયું છે। તદઉપરાંત હાલની જે સિઝન ચાલી રહી છે તે અંતર્ગત વાયરલ ફીવરના કેસીસમાં પણ વધારો જોવા મળેલો છે। આ અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોમર્શિયલ સાઇટ, કન્સ્ટ્રક્શન સાઇટ તેમજ ઘરે ઘરે જઈને
इनका डोमेस्टिक एक्टिविटी कामगिरी करवामां आवे छे। રાજ્યોની શાળાઓમાં નવા એડમિશનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, ત્યારે અમદાવાદ જિલ્લામાં પણ આરટીઈ હેઠળ પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે। જો કે વાલીઓની બેદરકારીના કારણે 953 એડમિશન કન્ફર્મ થયા નથી। આરટીઈ હેઠળ એડમિશનનો પ્રથમ રાઉન્ડ જાહેર થયા બાદ વાલીઓએ સ્કૂલે જઈને ડોક્યુમેન્ટ સબમિટ કરાવીને એડમિશન કન્ફર્મ કરાવવાનું હતું। જો કે વાલીઓની બેદરકારીના કારણે 953 એડમિશન કન્ફર્મ ન થતા કારણે એડમિશન રદ કરવામાં આવ્યા છે। વાલીઓએ ખોટા દસ્તાવેજના કારણે એડમિશન રદ કરવામાં આવ્યા છે। એડમિશન દરમિયાન જે પહેલા રાઉન્ડમાં 11,150 વિદ્યાર્થીઓને એડમિશન ફાળવવામાં આવ્યા હતા, એ પૈકી 953 એડમિશન વાલી યા તો એને સમયસર પહોંચ્યા નથી સ્કૂલ સુધી, અથવા તો કોઈ બીજા કારણસર એ સ્કૂલ સુધી ન પહોંચવાના કારણે એડમિશન થઈ શક્યા નથી। 91 એડમિશન ખોટા ડોક્યુમેન્ટના આધારે અથવા તો એમને જે માહિતી રજૂ કરી હોય એ પ્રમાણેના ડોક્યુમેન્ટ ન હોવાથી એવા વિદ્યાર્થીઓને રિજેક્ટ થયેલા છે। વરસાદ ખેંચાતા વલસાડના ખેડૂતો ચિંતિત બન્યા છે। વલસાડ જિલ્લાના ખેડૂતો પાણી માટે મુખ્યત્વે વરસાદ પર નિર્ભર છે, ત્યારે વલસાડ જિલ્લાના 80% ખેડૂતો પાણી માટે વલખા મારી રહ્યા છે। ડાંગર અને લીલોતરી શાકભાજી અહીંનો મુખ્ય પાક છે, જે આ વર્ષે પણ વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે। સાથે સાથે ખેડૂતો દેવાદાર પણ બન્યા છે। મોટાભાગના ગામમાં 8 કલાક વીજળીથી ખેડૂતો હજી પરેશાન છે કે પાણી ખેતરમાં સમયસર નહીં મળી રહ્યું, જેથી ખેડૂતો વધુ પરેશાન બન્યા છે, જેથી હવે સરકાર પાસે ગુહાર લગાવી છે કે આ વર્ષે પણ ખેડૂતો દેવદાર બન્યા છે તો સરકાર સર્વે કરાવીને નુકસાનીનું વળતર આપે એ જરૂરી છે। માં તો હાવ ફેલ જ કહેવાય, આમ જોઈએ તો વરસાદ નથી પડ્યો એટલે પાણીના એ પ્રોબ્લેમ થઈ ગયા છે, અને ડાંગર તો 25% રોપાયું છે પણ એ પણ મોટરના પાણીથી જ રોપાયું છે, વરસાદથી રોપાયું જ નથી। આ મારા હિસાબે ડાંગર જોઈએ ને તો આપણે 20-25% ડાંગર વવાયું હશે, એ પણ મોટરના પાણીથી જ વવાયું છે અને વરસાદ પણ 20-1% પડ્યો છે। વલસાડની વાત કરીએ તો વલસાડનો મુખ્ય પાક ડાંગર છે। ડાંગરમાં વરસાદ બહુ મહત્વનો ભાગ ભજવે છે। ડાંગરમાં શરૂઆતમાં એવું આવે કે દરુવાડિયામાં દરુ તૈયાર કરવામાં આવે છે, એ દરુ વરસાદ શરૂઆતમાં સારો થયો। અપૂરતા વરસાદના કારણે રાજ્યના ડેમોમાં પાણીનું સ્તર ઘટ્યું છે, ત્યારે ગીર સોમનાથના જળાશયો ખાલીખમ થયા છે। જિલ્લાની જીવાધારી સમાન હિરણ 2 ડેમમાં પાણીનું સ્તર ઘટતા વેરાવળ, સોમનાથ અને સુત્રાપાડાના નાગરિકોના માથે જળસંકટ તોળાઈ રહ્યું છે, ત્યારે હિરણ 2 ડેમમાંથી ઔદ્યોગિક એકમો પર પાણી કાપ મૂકવા નગરસેવક દ્વારા જિલ્લા કલેક્ટર અને સિંચાઈ વિભાગને લેખિત રજૂઆત કરવામાં આવી। મહિલાને ઢસેડીને માર મારવાના કેસમાં દાહોદ પોલીસે 4 આરોપીની ધરપકડ કરી છે। દાહોદના સાગડાપાડામાં મહિલાને ઢોર માર મારવાનો વિડીયો વાયરલ થયો હતો। પોલીસે વાયરલ વિડીયોના આધારે તપાસ કરી તો 2 કુટુંબ વચ્ચેનો વિવાદ હતો અને તેમાં મહિલાને માર મારવામાં આવી હોવાનું સામે આવ્યું છે, જેથી પોલીસે મહિલાને માર મારનારને 4 આરોપીની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે। સુરત જિલ્લાના કડોદરા ખાતે હૃદય કંપાવનારી ઘટના બની હતી। ગર્ભવતી મહિલાએ પોતાના 2.5 વર્ષના બાળકની કોઈ અગમ્ય કારણસર હત્યા કરી પોતે પણ બિલ્ડિંગના 6ઠા માળેથી ઝંપલાવી આત્મહત્યા કરી હતી। પુત્રની હત્યા કર્યા બાદ પોતાની નણંદને ફોન પર હત્યા કરી હોવાનું કહી પોતે આત્મહત્યા કરવા જઈ રહી છે તેવું જણાવ્યું હતું। હાલમાં પોલીસે સમગ્ર બાબતે તપાસ હાથ ધરી છે। આ તરફ રાજકોટમાં મીઠાઈ ફરસાણમાં ભેળસેળ કરનારા લોકો સામે કાર્યવાહી કરાઈ। શહેરના ગાયત્રીનગર રોડ પર આવેલી મીઠાઈની દુકાનમાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા હતા। આ દરમિયાન ખાદ્યતેલની ચકાસણી, મીઠાઈ અને ફરસાણાના નમૂના લઈ તપાસ કરવામાં આવી રહ્યા છે। મહત્વનું છે કે રક્ષાબંધન તેમજ 7મ-8મનો તહેવાર નજીક આવતા હવે ફરસાણ અને મીઠાઈના વેપારીઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે। મહત્વનું છે કે ફરસાણ કયા તેલમાંથી બનાવવામાં આવે છે તેનું બોર્ડ વેપારીઓએ લગાવવું પડશે, સાથે જ મીઠાઈ હાઇજેનિક રાખવાની રહેશે અને મીઠાઈ ક્યારે બની છે તેમજ ક્યાં સુધી ઉપયોગમાં લઈ શકાય તેમ છે તે લખવું પણ ફરજિયાત છે। આવું નહીં કરનાર વેપારી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે।
ટીપીસી એવી છે ટોટલ પોલર ક્રાઉન્ડ એટલે કે 25 થી નીચે હોય એ વાપરવા લાયક છે અન્યથા એનો ઉપયોગ કરી ન શકાય સાથે સાથે જે ફરસાણ છે એ ફરસાણમાં કોઈ કલરનો ઉપયોગ થાય છે તેમ તે ચકાસણી કરવામાં આવી છે અને સ્થળ ઉપર જે ફરસાણનું વેચાણ થઈ રહ્યું છે એ ફરસાણ ક્યાં તેલમાંથી બનાવવામાં આવ્યું છે થયું છે તેનું બોર્ડ મારું ફરજિયાત છે અને સાથે સાથે મીઠાઈ છે મીઠાઈની પણ ચકાસણી કરવામાં આવે છે કે એનો બેસ્ટ બિફોર એટલે ક્યાં સુધીમાં ઉપયોગ કરવો છે અને આ મીઠાઈ છે શુદ્ધ ઘી તેલ અથવા તો વનસ્પતિ ઘી મને તે પણ જાણવું જરૂર છે પરિણામે આવી જુદી જુદી જગ્યાએ અમારે ચકાસણી હાથ ધરેલ છે અને સ્થળ ઉપર જ કાર્યવાહી કરેલ છે ગાંધીનગર જિલ્લામાં જુદા જુદા સ્થળોએ મંદિરોમાં ચોરી કરનારી ગેંગને એલસીબીએ ઝડપી લીધી છે છેલ્લા ઘણા સમયથી ગાંધીનગર જિલ્લામાં મંદિરોમાં ચોરીની ઘટનાઓ વધી ગઈ હતી ત્યારે ચોરી કરનારી ગેંગ અંગે બાતમી મળતા એલસીબીએ ગેંગના 4 શખ્સોને ઝડપી લીધા આરોપીઓના પકડાતા મિની પાવાગઢ તરીકે પ્રખ્યાત અંબોડ સહિત અન્ય 5 મંદિરોમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે 4 શખ્સો સાથે 2 લાખનું મુદ્દામાલ પોલીસે જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે આ લોકોના મુખ્ય સાગરી ભોપાલનર છે એ દિવસે મંદિરમાં દર્શન કરવાને બહાને જઈને રેખી કરતા અને રાત્રે આ લોકો મંદિરમાં આખી ગેંગ ચોરી કરતી હતી અત્યાર સુધીમાં એમની પાસેથી 2,05,500નો મુદ્દામાલ તેમજ મંદિર ચોરીના જે હાર ને મુગુટ ને એ તમામ વસ્તુઓ કબજે કરીને અટક કરવામાં આવેલ છે મોરબીમાં પોલીસનો લોક દરબાર યોજાયો હતો ઊંચા વ્યાજ વસૂલનારી સામેની પ્રવૃત્તિઓને રોકવા માટે લોક દરબાર યોજવામાં આવ્યો હતો પોલીસને કુલ 6 અરજીઓ પોલીસને મળી જે અરજદારોને વ્યાજખોરોના ત્રાસ હતો આ પ્રસંગે જિલ્લા એસપી ડીવાયસપી અને વિવિધ પોલીસ મથકના થાણા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા તરફથી લોક દરબાર યોજવામાં આવેલો હતો જેનો ખાસ હેતુ જે વ્યાજખોરો છે કે જે લોકો ઊંચા વ્યાજે જરૂરિયાતમંદ લોકોને પૈસા ધીરે છે અને આ રીતના એમનું એક પ્રકારે શોષણ કરે છે સાથે સાથે ઊંચું વ્યાજ પડાયો છે એમને કોઈ કિંમતી મિલકત આ તે એવું પડાવવાના પ્રયત્નો કરતા હોય છે અને આવી વ્યાજે આવા ઊંચા વ્યાજે જે વ્યક્તિઓ પૈસા લે છે પછી એકને ચૂકવા માટે બીજા પાસેથી બીજાને ચૂકવા ત્રીજા પાસેથી એ રીતના વ્યાજના ચક્કરમાં ફસાતા જાય છે તો આજે આ બાબતે લોક દરબાર રાખવામાં આવેલો સુપર 20 માં હવે નજર કરીશું ઇન્ટરનેશનલ ટોપ 10 પર વેનેઝુએલામાં 5.5 મેગ્નેટ્યુડની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો છે ભૂકંપમાં કોઈ નુકસાન હજી સુધી કોઈ અહેવાલ નથી ભૂકંપ મોડી રાત્રે આવ્યો હતો 7.2ની તીવ્રતાના વિનાશક ભૂકંપ વેઠનારા હેતીમાં હવે ભારે વરસાદ અને પૂરની સ્થિતિએ રેસ્ક્યુ ઓપરેશનમાં અડચણ ઉભી કરી છે હેતીમાં ભૂકંપથી મૃત્યુઆંક હવે 2000 સુધી પહોંચી ગયો છે અફઘાનિસ્તાનમાં તાલિબાનોને સૌથી પહેલો પડકાર ફેંક્યો છે અહમદ મસૂદ નામના સેનાનીએ મસૂદે પંજશીર ખીણમાં પોતાના સૈન્યને એકઠું કર્યું છે પંજશીર ખીણ અફઘાનિસ્તાનનો એકમાત્ર પ્રાંત છે જ્યાં તાલિબાનો કબજો કરી શક્યા નથી અહમદ મસૂદના સૈન્યની સાથે અફઘાન સૈન્યના કમાન્ડર અને અન્ય સૈનિકો પણ જોડાઈ રહ્યા છે મસૂદના સૈન્યએ તાલિબાનના કબજામાંથી ચારિકર નામનું ગામ પરત મેળવ્યું છે અફઘાનિસ્તાનમાં તાલિબાનોની સરકાર બાદ તાલિબાનના ટોચના લીડર અને પ્રવક્તા બંનેએ દાવો કર્યો છે કે તાલિબાનમાં કોઈ પણ માન્યતાના સમૂહને કે સમુદાયની કોઈ પજવણી કરવામાં આવશે નહીં જર્મનીના મીડિયા સમૂહ ડશે વેલેએ જર્મન સરકારને પોતાના પત્રકારોની સલામતી માટે અપીલ કરી છે તાલિબાનોએ અફઘાનિસ્તાનમાં પત્રકારોના નિવાસ પર સર્ચ કર્યું હોવાના અહેવાલ સામે આવ્યા છે બ્રિટનની સંસદમાં આજે વિશેષ સત્ર મળી રહ્યું છે જેમાં અફઘાનિસ્તાન મુદ્દે ચર્ચા કરવામાં આવશે આ સત્રમાં બ્રિટન કોઈ આકરો નિર્ણય લઈ શકે છે અફઘાનિસ્તાનથી નાગરિકોનું પલાયન ચાલુ છે મોટાભાગના નાગરિકો અફઘાનિસ્તાનની પાકિસ્તાન સાથે જોડાયેલી ચમન બોર્ડરથી પાકિસ્તાનમાં જઈ રહ્યા છે ઈરાનમાં કોરોના હવે તેના સૌથી વરવા સ્વરૂપમાં પહોંચી ગયો છે ઈરાનમાં છેલ્લા 24 કલાકમાં 50,000થી વધારે નવા કેસ નોંધાયા છે ઈરાનમાં કુલ કેસ હવે 45 લાખને પાર થઈ ગયો છે
ઇન્ડોનેશિયામાં નવા કેસ તો ઘટી રહ્યા છે, પરંતુ મૃત્યુઆંક હજુ પણ ચિંતાજનક છે. છેલ્લા 24 કલાકમાં ઇન્ડોનેશિયામાં 1,100થી વધારે નાગરિકોના મોત થયા છે. ઇન્ડોનેશિયામાં મૃત્યુઆંકની રીતે હવે 1,20,000 મોત સાથે ટોપ 10માં એન્ટર થઈ ગયું છે. તો સુપર 20માં આજે બસ હાલ આટલું જ. મને આપશો રજાન, આપ જોતા રહો મંતવ્યો ન્યૂઝ. મંતવ્યો ન્યૂઝના દરેક સમાચાર વાંચવા માટે આપ અમારી વેબસાઇટ લોગ ઇન કરી શકો છો, મંતવ્યો ન્યૂઝ .com. નમસ્કાર.